रिलायंस फाउंडेशन द्वारा कुपोषण अटकाववा घरांगणे ज सहેલાઈથી પોષણયુક્ત આહાર કઈ રીતે મેળવી શકાય તે વિશે ઊંડાણપૂર્વક માહિતી આપતા જણાવ્યું હતું કે દરેક ઘરમાં ઓર્ગેનિક પદ્ધતિથી માવજત કરેલ શાકભાજીનો વાડો હોવો જોઈએ અને તેમાં અલગ અલગ પ્રકારના શાકભાજી દ્વારા દરરોજ તાજું અને ફળદ્રુપ્ત શાકભાજી પોષણયુક્ત આહાર મારફતે રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરી શકાય आईसीडीएस विभाग द्वारा विविध योजना लक्षी माहिती આપવામાં આવી હતી। कार्यक्रम में रिलायंस फाउंडेशन द्वारा पोषण वाटिका નું મહત્વ સમજાવી દરેક ઘરે ઘરે શાકભાજીનો વાડો બનાવવાનો અનુરોધ હાથ ધર્યો હતો। कार्यक्रम रिलायंस फाउंडेशन અને आईसीडीएस टीम साथ महिला અને બાળ વિકાસના चेयरमेन રમીલાબેન પરમાર, जिला प्रोग्राम ऑफिसर समीरभाई पटेल, सीडीपीओ गीताबेन, आयुर्वेदिक मेडिकल ऑफिसर कनेरा डॉक्टर निमेश भाई, डॉक्टर विपुलभाई पटेल, मेडिकल ऑफिसर आशीष भाई, लोक विज्ञान माथी चंदनबेन तथा मेघरज तालुका की सुपरवाइजर बहनों तथा आंगणवाड़ी बहनों मोटी संख्या में हाजर रही कार्यक्रम ने सफल बनावानो प्रयत्न करवामां आव्यो हतो। સંકલન કરી અને આંગણવાડીના બહેનો સાથે ન્યુટ્રિશન ઉપર અને પોષણમાંની ઉજવણી માટે એક આયોજન કરવામાં આવ્યું હતું। મેઘરજના ગ્રામ પંચાયત કમ્યુનિટી હોલની અંદર આજરોજ મેઘરજ તાલુકાના અંદાજે 200 જેટલા બહેનો સાથે આંગણવાડી કાર્યકર્તાઓ સાથે ન્યુટ્રિશન ઉપર અને પોષણમાંને લઈ અને અલગ અલગ તાલીમો અને ન્યુટ્રિશન વિષય ઉપર અલગ અલગ વસ્તુઓ સમજાવવામાં આવી હતી, જેમાં રિલાયન્સ ફાઉન્ડેશન ન્યુટ્રિશન ગાર્ડન કઈ રીતે બનાવવું અને પૂરા વર્ષ દરમિયાન છે એ ન્યુટ્રિશન ગાર્ડનથી લોકોને અને લાભાર્થીઓને પોષણ વિષય ઉપર કેવો કેવો લાભ થાય છે તે સમજાવવામાં આવ્યું। સપ્ટેમ્બર માસમાં પોષણ માહ તરીકે ઉજવવા માટે અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર અને આઈસીડીએસ વિભાગ દ્વારા संपूर्ण जिल्ला नी अंदर अलग अलग विविध कार्यक्रमों नु आयोजन करवामां आवे छे। आज रोज मेघरज मुकामे संकलन ना विविध अधिकारी श्री जेम के खेतीवाड़ी अधिकारी आसमोना अधिकारी श्री छे, उपरांत तालुका हेल्थ ऑफिसर श्री छे, अने ए तमाम नी मदद लई आंगणवाड़ी कार्यकर बहनों नी एक तालीम गोठवामां आवी छे, जेनो मुख्य विषय छे पोषण ने केवी रीते गामडाओं में लई जई अने स्ट्रेन्थन करवुं, अने ते अंतर्गत आज सुंदर तालीम नु आयोजन करवामां आव्युं। આજની તાલીમમાં રિલાયન્સ ફાઉન્ડેશન દ્વારા પણ ન્યુટ્રી ગાર્ડન કેવી રીતે બનાવવા તેની સુંદર માહિતી તેમજ એક તાલીમ વિડીયોના માધ્યમથી પણ આપવામાં આવી। આનો મુખ્ય હેતુ એક જ છે કે આંગણવાડી કાર્યકર બહેનો જે ગામડાની મોટાભાગની બહેનો સાથે સક્રિય ભૂમિકામાં રોલ ભજવી રહી છે તો એક પોષણ એમ્બેસેડર તરીકે કામ કરે અને ધીમે ધીમે કુપોષણનું જે કલંક છે આપણા પર એ ઓછું થતું જાય અને આપણા કુપોષિત બાળકો ધીમે ધીમે પોષિત બની અને સામાન્ય બાળકોમાં આવે। સંપૂર્ણ કાર્યક્રમ ખૂબ સરસ સીડીપીઓ શ્રી મેઘરજ અને એમની ટીમે સંકલનમાં રહીને કરવામાં આવ્યું। આજના કાર્યક્રમમાં પ્રેરક ઉપસ્થિતિ અને માર્ગદર્શન માટે ચેરમેન શ્રી આઈસીડીએસ રમીલાબેન પરમાર પણ હાજર રહેલા, એમને પણ માર્ગદર્શન આપેલું અને આજના કાર્યક્રમની એક બીજી વિશેષતા એ હતી કે તાલીમ બાદ એક સુંદર મિસિસ ન્યુટ્રિશન નામની સ્પર્ધાનું આયોજન પણ આંગણવાડી કાર્યકર બહેનો માટે કરવામાં આવ્યું છે, જેના કુલ 7 રાઉન્ડ છે અને અંતે વિજેતા ઘોષિત કરવામાં આવશે। જયદીપ પાટિયાનો રિપોર્ટ, એસ9 ન્યૂઝ, અરવલ્લી।